विद्यार्थी मित्रों, आप सबनू आत्मनिर्माण एजुकेशन पोर्टल पर हार्दिक स्वागत है। मित्रों, घना विद्यार्थी मित्रों मैसेज आता हो कि ते सर आरएफओ में आटला सारा मार्क्स वन और पर्यावरण में केवी रीते मेरव्या था। तो मित्रों, आना माटे मैं प्रॉपर स्ट्रेटेजी राखी थी। अत्यारनी पेटर्न शू हो कि दरेक विद्यार्थी मित्रों मार्केट नी अंदर कोई एक पर्यावरणनी बुक लावी देता हो मात्र ने मत एने ज रिफर करता हो। परंतु आ स्ट्रेटेजी जीपीएससी माटे योग्य है, परंतु अत्यारे जे एसी एपनी एक्जाम आवी रही है अथवा पास्ट में आरएफओनी एक्जाम लेवामां आवी हती एना माटे ई स्ट्रेटेजी योग्य नथी। ए माटे तमारे बुक्सनी अंदर वेरिएशन लावू पड़शे। तो एने अनुलक्षीने ज मैं डिसाइड कर्युं छे कि आत्मनिर्माण संस्था में एसी एप माटे वन अने पर्यावरण अलग कोर्स लॉन्च करीश। एनी फीस 1000 रुपया ज रहेशे। मात्र 1000 रुपया फीसनी अंदर वन अने पर्यावरण कम्प्लीट कवर थई जशे। गेरंटी आपूं छूं के 80% प्लस मारा लेक्चर माथी ज आवशे। आना बादनो कोईपण जातनो प्रश्न पूछावानी संभावना नथी। आमां मिनिमम 7 बुकनुं एनालिसिस करवामां आवेलुं छे। दरेके दरेक टॉपिक वन चेतना रिलेटेड छे, ते वन चेतनामांथी लीधेला छे। गुजरात गवर्नमेंटनी पण एनवायरमेंट रिलेटेड अलग अलग बुक आवे छे। आना अमुक टॉपिक माटे अलग ज आखी बुक वाँचवी पड़े ए रीतनुं होय छे। तो आ दरेके दरेक 7 बुकनुं कंटेंट लेवामां आवेलुं छे। ए सिवाय आईएफएसनी आवती होय छे, इंडियन फॉरेस्ट सर्विस, तेमांमांथी पण अमुक टॉपिक बहु ज इम्पोर्टंट छे, तेनुं कंटेंट पण आवरी लेवामां आव्युं छे। एटले टूंकमां तमारे 80%+ मार्क्स लावा होय तो आ कोर्स बहु ज इम्पोर्टंट बनशे। हुं एम नथी कहेतो के फरजियात लो, परंतु जो कोई मित्रने मारा पर ट्रस्ट होय कि ना ना सर खरेखर बहु डिटेल्समां करावशे, तो तमे कोर्स परचेस करी शको छो। ने जे मित्रोने कोर्स परचेस करवो होय ए 9537919181 मारो कॉन्टेक्ट नंबर छे। एमां तमे गूगल पे करीने एज नंबर उपर 1000 रुपयानुं स्क्रीनशॉट मोकलशो तो तमने भाई एप्लिकेशननी अंदर एड करी देवामां आवशे। आ कोर्स मित्रो संपूर्ण लाइव छे, लाइव बेच छे। एटले टूंकमां तमे चालू लेक्चरनी अंदर एनवायरमेंट रिलेटेड, वन अने पर्यावरण रिलेटेड कई पण डाउट पूछी शको छो। कि लागे कि भाई सर आ समझाव्युं तो मने ख्याल ना आव्युं, ते तमे टू वे कॉम्युनिकेशन करी शको छो। मित्रों, मारी इच्छा छे कि तमारा जे मित्र वर्तुळमां खरेखर एसी एपनी पोस्ट लेवी छे, खरेखर गुजरात गवर्नमेंटमां फॉरेस्ट डिपार्टमेंटमां भाई डंको वगाडवो छे, अथवा केटलाक एवा पण विद्यार्थी हशे कि फॉरेस्ट गार्डमां बहु बधी मेहनत करी छे परंतु फिजिकल फिटनेसना अभावे भाई रही गया हता, एमना माटे पण भाई फॉरेस्टनी अंदर सर्विस करवानुं सौथी उत्तम चांस छे। ने मित्रो, आ तो एसी एप थी फॉरेस्ट गार्डमां मात्र तमन गार्ड बनावशे, आमां तो तमन ऑफिसर बनावशे। एटला माटे जेमने इच्छा छे शिद्दतथी मेहनत करवी छे, आ शब्द हुं वारंवार यूज करूं छुं, जेमने मेहनत करवी छे ए ज मित्रो आवजो। ने जेमने एसी एप बनवुं छे, वन अने पर्यावरणमां डाउट छे ए सॉल्व नथी थता, तो ए लोको ज आ कोर्स जॉइन करजो, खरेखर खूब ज बेनिफिट थशे। प्लस हवे आपणे सिलेबसनी वात करीए, तमारे सिलेबस समझवो बहु जरूरी छे। तो अहीं आगळ शुं लखेलुं छे कि वन अने पर्यावरण साथेना भारतना अनन्य संबंधो। भाई वन अने पर्यावरण साथे भारतना शुं संबंध छे? पर्यावरण तो पर्यावरणनी डेफिनेशनमां शुं आवे ए प्रॉपर आपणे समझवुं जोईए, ने एना संबंध शुं छे, एना फेक्टरना संबंध शुं छे ए समझवानुं छे। એમાં ઔતિહાસિક, સામાજિક અને આર્થિક દ્રષ્ટિએ આપણે પર્યાવરણ સાથેના સંબંધ સમજવાના છે. મિત્રો, આની અંદર તમામે તમામ ઇન્ફોર્મેશન, તમામે તમામ તાજેતરના રિપોર્ટ આપણે આવરી લેવામાં આવશે. એ સિવાય સેકન્ડ છે ભાઈ વન્યભૂમિ. આ ટોપિક માટે અલગથી ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બુક ફાળવવામાં આવી છે. આખી બુક જ છે જેમાં આ ટોપિક આવરી લેવાય છે કે વન્યભૂમિ, એનું વર્ગીકરણ, ભૂમિ નિર્માણની અસર કરતા પરિબળો, ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મો. એટલે ભાઈ ભૂમિ નિર્માણની પ્રક્રિયાની અંદર ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મો કેવી રીતે હેલ્પફુલ થશે એના વિશે વાત કરવાની છે. ગુજરાત અને ભારતના સંદર્ભમાં વન અને વન્ય સ્ત્રોત વિશે, ગુજરાત અને ભારતના સંદર્ભમાં વન અને વન્ય સ્ત્રોત કયા છે એના વિશે. આના માટે તાજેતરમાં જે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વે રિપોર્ટ આવેલો છે
એ પણ આપણે કમ્પ્લીટ ચલાવીશું. તમને ખ્યાલ હશે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વે રિપોર્ટ 2021 છે એ બહાર પડેલો છે, તો એના તમામ ડેટા આપણે આવરી લેવાના છે. એ સિવાય ચોથા નંબરના ટોપિકમાં પર્યાવરણ ઘટકો અને મહત્ત્વ આના માટે અલગ બુક આવે છે, એના સંરક્ષણના સિદ્ધાંતો પણ આવી જાય છે, વન નાબૂદી અને દાવાનળ. દાવાનળ તમને ખ્યાલ હશે કે જંગલની અંદર આગ લાગવાની ઘટના બનતી હોય છે. આગ લાગવાની ઘટના મુખ્યત્વે જે બ્રાઝિલના એમેઝોન જંગલ છે એમાં બનતી હોય છે, તેના રિલેટેડ આપણે જાણીશું. એમાં માનવીય પ્રવૃત્તિ જેવી કે ખનન, બાંધકામ અને વિકાસલક્ષી યોજના વિશે પણ આપણે ડિટેલ્સમાં અભ્યાસ કરવાનો છે. ટૂંકમાં 360 ડિગ્રીની અંદર આનો અભ્યાસ કરવો પડશે. પછી પ્રદૂષણ, પ્રદૂષણની અંદર દરેકે દરેક વસ્તુ આવી જાય, પ્રદૂષણ એટલે આખો ટોપિક આવી જાય. આના માટે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અલગ બુકની ફાળવણી કરવામાં આવેલી છે, એ બુકની અંદરથી જ આપણે કરીશું, ટ્રેડિશનલ મેથડ નહીં હોય. જે બુક ગવર્મેન્ટ દ્વારા ફાળવવામાં આવી છે એ ટોપિકમાંથી જ આપણે આ ટોપિક કવર કરવાનું છે. ભારતમાં પર્યાવરણ નીતિ અને કાયદાઓ, તમને પર્યાવરણ નીતિ એ તો દરેકને ખબર હશે, પરંતુ આપણે એનો ડિટેલ્સમાં અભ્યાસ કરવાનું છે. જેમ કે વન્યજીવ અધિનિયમ, તો માત્ર વન્યજીવ અધિનિયમ નહીં, એના અંતર્ગત કેટલી અનુસૂચિનો સમાવેશ થાય છે, કેટલા ભાગનો સમાવેશ થાય છે, કયા પ્રાણી કઈ અનુસૂચિની અંતર્ગત રાખવામાં આવ્યા છે, આ દરેકે દરેક વસ્તુ કરીશું. મોન્ટેક્સ રેકોર્ડ શું છે, આ દરેકે દરેકનો આપણે અભ્યાસ કરવાનો છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે 360 ડિગ્રીની અંદર ઓથેન્ટિક બુક સાથે અભ્યાસ કરવાનો છે. વન્યજીવ સંચાલન, તો ભાઈ વન્યજીવ સંચાલન કેવી રીતે કરી શકાય, ભારતમાં વન અને વન્યજીવ સંચાલનનો આંતર સંબંધ કયું છે, આ ટોપિક બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે મેન્સની એક્ઝામ આપશો તો મેન્સની અંદર પણ આ ટોપિક અવેલેબલ છે, એટલા માટે તમારે આ બહુ ડિટેલ્સમાં કરવું પડશે. વન્યજીવ સંચાલનના સિદ્ધાંત અને પદ્ધતિ વિશે જાણવું પડશે, ખાસ નિવાસસ્થાનોની સંચાલન વિશે જાણવું પડશે, તટવર્તી વિસ્તારો વિશે જાણવું પડશે. એટલે ટૂંકમાં એક બહુ અગત્યની બુક છે, એને અનુલક્ષીને આપણે ચાલીશું તો વન્યજીવ સંચાલન પ્રોપર રીતે કરી શકીશું. જંગલોની મહત્ત્વ અને તેના પડકાર, જંગલોની મહત્ત્વ માટે બહુ જ બધી ઔષધિ આવતી હોય છે, એનું ઔષધિ અને એનું મહત્ત્વ પણ સમજવું પડશે. એ અવારનવાર એમાંથી પ્રશ્ન પૂછાતા હોય, એ માટે પણ ગવર્મેન્ટ દ્વારા અલગથી બુકલેટ બહાર પાડવામાં આવી છે, એના દ્વારા આપણે અભ્યાસ કરવાનો છે. ભારતમાં વન અને વન્ય પર્યાવરણ માટે કાનૂની, નૈતિક અને સંસ્થાકીય માળખું, ભાઈ વન અને પર્યાવરણ માટે કાનૂની માળખું કયા છે એના વિશે આપણે અભ્યાસ કરવાનું છે. અને લાસ્ટમાં દરેકે દરેક વૈશ્વિક સંમેલનો અને સંસ્થા વિશે અભ્યાસ કરવાનો છે. એટલે ટૂંકમાં આપણે ભાઈ 360 ડિગ્રીની અંદર કમ્પ્લીટ સિલેબસ કવર કરાવવાનો છે. જે મિત્રોને ભાઈ લાઈવ બેચની અંદર ઇચ્છુક હોય તે તરત જ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી દો, લાંબો ટાઈમ નથી. જો જલ્દી, જેટલું તમે જલ્દી રજિસ્ટ્રેશન કરાવશો એટલું તમને બેનિફિટ વધુ થશે. પરંતુ જેમને બનવું હોય, ખરેખર મહેનત કરવી છે, એ લોકો જ આવજો. એવા વિદ્યાર્થી ના આવતા કે જેમને લાઈવ બેચ જોઈન નથી કરવી, નો ડાઉટ રેકોર્ડેડ લેક્ચર તો મળવાના જ છે, પરંતુ લાઈવમાં આવશો તો મેક્સિમમ બેનિફિટ થશે. ઓકે, તો તમારા જે મિત્ર વર્તુળ છે એમાં પણ શેર કરો, અને જે મિત્રો નવા આવ્યા હોય તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. ઓકે, અને જે મિત્રોને કદાચ એવું છે કે આ સર વન અને પર્યાવરણ કરાવતા હોય છે, તો પ્રીવિયસ જે RFOની એક્ઝામ લેવામાં આવી હતી એનું મારું રિઝલ્ટ પણ તમને મોકલી આપીશ. આ રિઝલ્ટનો ઉદ્દેશ માત્ર એટલો છે કે તમને ટ્રસ્ટ આપે કે ભાઈ જે વ્યક્તિ તમને ભણાવી રહ્યું છે કે એમની લાઈફમાં વન અને પર્યાવરણ RFOની એક્ઝામ તેમાં સારા માર્ક્સ લાવ્યા હતા, એ ટ્રસ્ટનો વિષય છે. એટલા માટે બીજો કોઈ ઉદ્દેશ નથી, એવું નથી કે મેં લાવ્યા છે તો બધાને પ્રમોશન કરે ભાઈ હું લાવું, એવું કોઈ જ ઉદ્દેશ નથી. પરંતુ તમારા ટ્રસ્ટ માટે માર્કેટમાં ઘણા એવા લોકો પણ પર્યાવરણ ચલાવતા હોય છે, તેમની જોડે એક જ વસ્તુની માગણી કરવાની. તમે કોઈ પણ RFOનું લેક્ચર જોતા હોય અથવા ACF ચલાવતા હોય, સાહેબ તમારું RFOનું રિઝલ્ટ બતાવો, તમારા કેટલા માર્ક્સ આવ્યા. ભાઈ તમે અત્યારે મોટી મોટી વાત કરો છો કે વન અને પર્યાવરણ આ રીતે ભણાવી દઈશ, તો પેલી રીતે ભણાવી દઈશ, તમારું શું, તે એ પ્રશ્ન પૂછશો તો 100% તમને આન્સર મળી જશે. લાસ્ટમાં જે મિત્રો કંઈ પણ ડાઉટ હોય તો આ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.